ગાંધીનગરથી મળતા સમાચાર, એલઆરડી પેપર લીક મામલો જેમાં ગૃહ વિભાગ હરકતમાં આવ્યું છે. પેપર લીક મામલે ગૃહ વિભાગ હરકતમાં આવ્યું છે. રાજ્યના પોલીસ વડા સહિતના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા. પોલીસ પરીક્ષા સમિતિના વડા, વિકાસ સહાય સહિતના અધિકારીઓ હાજર રહ્યા છે અને બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. અત્યારે તો તમામ વિદ્યાર્થીઓને ભાડું ચૂકતી કરવાનો નિર્ણય લેવાયો છે, પરંતુ હજુ પણ જે રીતે સમગ્ર ગુજરાત રાજ્યભરની અંદર હાલ વિદ્યાર્થીઓની અંદર નારાજગી જોવા મળી છે. અનેક મહત્વપૂર્ણ જે પેપર લીક થતા જે હાલ સમાચાર સામે આવ્યા છે તેને લઈને જે બેઠક મળી રહી છે, તમામ વિચારણા ચાલુ છે. ત્યારે હિતેન્દ્ર બારોટ અમારી સાથે જોડાયા છે. હિતેન્દ્ર, પેપર લીક મામલે ગૃહ વિભાગ હવે હરકતમાં આવ્યું છે, શું છે વધુ વિગત? બેઠક ચાલી રહી છે, કોણ કોણ તેમાં ઉપસ્થિત છે? રાજ્યના પોલીસ વડા શિવાનંદ ઝા, રેન્જ આઈજી મહેશી ચાવડા, મયુર ચાવડા સહિતના લોકો અહીં ઉપસ્થિત છે. સાથે સાથે સાયબર ક્રાઇમના પણ અહીંયા પોલીસ અધિકારીઓને ખાસ બોલાવી દેવામાં આવે છે. એટીએસ ના પોલીસ અધિકારીઓને પણ બોલાવવામાં આવે છે. તમામ વચ્ચે અત્યારે ખાસ વાત છે, જે પ્રકારે રાજ્યની પોલીસ માટે પણ શરમજનક ઘટના બની છે, જે રીતે પેપર લીકેજનો મામલો આવ્યો એને લઈને પોલીસની વિશ્વસનીયતા સામે પણ અનેક પ્રશ્નાર્થો ઉભા થયા છે. તે ખુદ વિકાસ સહાય કે જે ભરતી બોર્ડના ચેરમેન હતા, એમને પોતે જ આ પેપર તૈયાર કર્યું હતું અને આજે જે સવારે 10:30 વાગે પેપર લીકેજ થયું ત્યારે અત્યારે ગૃહ વિભાગ અને પોલીસ વિભાગ તમામ હરકતમાં આવી ચૂક્યા છે. સીએમએ પણ સૂચના આપી છે કે તાકીદે જે લોકો પણ જવાબદાર હોય એમની સામે એક્શન લેવામાં આવે. કારણ કે દરેક જિલ્લામાં જિલ્લા પોલીસ વડાની આ જવાબદારી હોય છે. ખાસ કરીને વાત કરીએ સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે તો અત્યારે તો દાહોદ જિલ્લાનું પ્રથમ નામ આવી રહ્યું છે. દાહોદ જિલ્લામાંથી પેપર લીકેજ થયાની વાત છે. સાથે સાથે કેટલીક એવી પણ વાત છે કે ગાંધીનગર અને અરવલ્લી જિલ્લો આ બંને જિલ્લાઓમાંથી પણ પેપર લીકેજ થયા છે. એટલે કે આ ત્રણ જિલ્લાઓ અત્યારે શંકાના દાયરામાં આવી ગયા છે. ત્યાં જે કોઈ પણ જવાબદાર લોકો છે એમની અત્યારે પૂછપરછ અને તપાસ પણ ચાલી રહી છે. પરંતુ હજુ આગામી એક કે બે દિવસ, આજે મોડી રાત સુધી અથવા આવતીકાલ સુધીમાં કોણ જવાબદાર છે, કોને આ પેપર લીકેજ કર્યું છે, તમામ બાબતો સ્પષ્ટ થઈ જશે. જી, આભાર રીતેન્દ્ર આપનો તમામ માહિતી બદલ. તો આ સમગ્ર મુદ્દાને લઈને વાત સુરતની કરી અમારા સંવાદદાતા પ્રજ્ઞેશ વ્યાસે. એસટી બસમાં અંદર જે વિદ્યાર્થીઓને પડેલી હાલાકીની માહિતી મેળવી હતી. લોક રક્ષક દળની જે પરીક્ષાઓ હતી તે કેન્સલ થવાના કારણે મોટી સંખ્યામાં સુરતમાં જે પરીક્ષાર્થીઓ હતા તેઓ પોતાના વતન જવા માટે એસટી ડેપો ખાતે પહોંચી ગયા હતા અને ત્યાં એક અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. એસટી ડેપો ખાતે આપણી સાથે કેટલાક બસની અંદર કેટલાક વિદ્યાર્થીઓ છે જે પરીક્ષા આપીને જે રદ થતા તેઓ અત્યારે પોતાના ઘરે જવા માટે નીકળ્યા છે. તમે ક્યાંથી આવ્યા છો, કેટલા વાગ્યાના આવ્યા હતા, પરીક્ષા રદ થઈ છે અને પોતાના ઘરે જઈ રહ્યા છો, શું કહેશો? મારું નામ દેવેન્દ્ર પટેલ છે અને ખંભાથી આવ્યો છું. આજે લોકરક્ષક પોલીસ દળની જે એક્ઝામ હતી એના રદ થઈ છે, જેને કારણે ઘણા વિદ્યાર્થીઓને પરેશાન થવાનો વારો આવ્યો છે. એક તરફ સરકાર જો ભ્રષ્ટાચાર મુક્તનું એ કરતી હોય તો તેમને આ પગલું લેવું જોઈએ કે આ રીતે પેપર લીક ના થાય એને ધ્યાનમાં રાખવું જોઈએ. જી બિલકુલ, હજી પણ કેટલાક પરીક્ષાર્થીઓ બસમાં છે, આપણે આગળ જશું અને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કારણ કે ક્યારના વિદ્યાર્થીઓ પોતાના ગામ જવા માટે હેરાન થઈ રહ્યા છે અને આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો અને અત્યારે કેટલા વાગ્યાના આવ્યા હતા અને પરીક્ષા રદ થઈ છે પોતાના ગામ, શું તમે પરીક્ષા આપવા ક્યાંથી આવ્યા છો, કેટલા વાગ્યાના આવ્યા હતા અને અત્યારે પોતાના ગામ જઈ રહ્યા? હું વડોદરાથી આવી છું. અમે સવારે 5:00 વાગ્યાના નીકળ્યા હતા. ત્યાં અહીંયા કેટલા 10 વાગે આવ્યા અમે અને જ્યારે ખબર પડી કે એક્ઝામ કેન્સલ થાય, રિયલીમાં બહુ ગુસ્સો આવ્યો. જેણે પણ કર્યું છે બહુ ખોટું કર્યું છે, કારણ કે અમે વડોદરામાં અમારી કોલેજની એક્ઝામ ચાલુ છે એ છોડીને અહીંયા એક્ઝામ આપવા આવ્યા. જેણે પણ આ પગલું ભર્યું છે ને લીક કરવાનું પેપર, એને કડકમાં કડક સજા થવી જોઈએ. જી બિલકુલ, અન્ય વિદ્યાર્થીઓ પણ ખાસ પરીક્ષાર્થીઓ આમાં બેઠા છે. તમે ક્યાંથી આવ્યા છો અને જે હેરાનગતિ થઈ રહી છે એને લઈને શું કહેશો? અમે ભરૂચ જિલ્લાથી આવ્યા છે ને આવું થયું છે, અમે બહુ ખોટું લાગ્યું છે એ માટે અમે દુઃખી થઈએ છીએ. તમે શું કહેશો, ક્યાંથી કેટલા વગરના આવ્યા છો, કેટલી તકલીફો પડી રહી છે તમને, શું કહેશો? અમે નેત્રંગથી આવેલા છે, 4 વાગ્યાના આવ્યા છે, મતલબ મને આવ્યું. ખાસ કરીને જે દેખાઈ રહ્યું છે બસમાં વિદ્યાર્થીઓ પરીક્ષાર્થીઓ છે જે પોતાની જે કેટલાક નોકરી છોડીને આવ્યા છે, કેટલાક પોતાની રૂટીન એક્ઝામને છોડીને આવ્યા છે, તમામ લોકોની એક જ વસ્તુ કહેવી છે કે જે બી પરીક્ષાઓ આ રદ થઈ છે તેને કારણે તેમની જે તૈયારીઓ હતી તે વેસ્ટ ગઈ છે, જે ખાસ કરીને જે અન્ય તૈયારીઓ તેમને પાછી કરવી પડશે કારણ કે આ પરીક્ષા પાછી લેવામાં આવશે તેને કારણે પણ ખૂબ જ મોટી સમસ્યાઓ સર્જાઈ શકે તેમ છે. તેથી જ આ વિદ્યાર્થીઓનો એક રોષ અત્યારે ચરમસીમાએ આવે છે અને સુરત એસટી ડેપો ખાતે જ્યારે વિદ્યાર્થીઓ પોતાના ગામ વડોદરા તરફ જવા માટે નીકળી રહ્યા છે ત્યારે તેમનો રોષ ચોક્કસપણે દેખાઈ રહ્યો છે. કેમેરામેન આનંદ ગુરવ સાથે પ્રજ્ઞેશ વ્યાસ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત.